जय माताजी मित्रों, हूँ ममता गोस्वामी मारी चेनल ममतानी रसोई में तमारुं स्वागत है। आज हूँ तमारी साथे शेर करीश भाखरवड़ीनी रेसिपी, जे एकदम बजार में मळे तेवी क्रिस्पी अने मसाला साथे टेस्टी बने छे। तो मारी आ रेसिपी तमने सारी लागे तो विडियो ने लाइक और शेर करजो अने मारी चेनल पर नवा हो तो चेनल ने सब्सक्राइब करजो। भाखरवड़ी बनाववा माटे मैं अत्यारे लीधुं छे 1 वाटकी मैदो, ते आपणे मोटा वासणमां लई लईशुं। અને સાથે મેં 1 વાટકી ઘઉંનો લોટ લીધો છે। આપણે આ ભાખરવડી એકલા મેદાના લોટમાંથી પણ બનાવી શકીએ છીએ, તે વધુ સારી બને છે, પણ અત્યારે મેં ઘઉંના લોટનો પણ ઉપયોગ કરે છે। અડધી વાટકી જેટલો જ આપણે લઈશું અને આપણે ભાખરવડી એકદમ ક્રિસ્પી બને તેના માટે મેં અત્યારે ચણાનો લોટ લીધો છે 2 ચમચી, તે આપણે અંદર એડ કરીશું। લોટમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું લઈશું 1 ચમચી અને મેં અત્યારે અડધી ચમચી જેટલો અજમો લીધો છે, તેને આપણે હાથથી મસળીને એડ કરશું। તેમાં આપણે મોણ લઈશું। મોણ આપણે મુઠ્ઠી વડે તે રીતનું લેવાનું। તો અત્યારે હું મોટી 2 ચમચી જેટલું મોણ લઉં છું। બધું બરાબર મિક્સ કરી લઈશું। તો મોણ મિક્સ કર્યા પછી જોઈ લેવાનું હાથમાં મુઠ્ઠી વળે તે રીતનું આપણે મોણ એડ કરવાનું। તો આ રીતે આપણી મુઠ્ઠી સારી રીતે વળી જાય છે। હવે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને લોટ બાંધીશું। આપણી આ ભાખરવડી એકદમ બજાર જેવી ક્રિસ્પી બને છે। આમાં તમે એકલા મેદાનો પણ ઉપયોગ કરીને બનાવી શકો છો, પણ અત્યારે ખાવામાં હેલ્ધી રહે એના માટે મેં ઘઉંના લોટનો પણ ઉપયોગ કર્યો છે। લોટ આપણે એકદમ કઠણ બાંધીશું। આપણો લોટ બંધાઈ ગયો છે। હવે આ લોટને આપણે 15 મિનિટ માટે ઢાંકીને સાઈડમાં મૂકીશું અને ભાખરવડીનો મસાલો તૈયાર કરી લઈશું। ગેસ પર આપણે એક પેન મૂકીશું અને તેમાં આપણે બધા ડ્રાય મસાલા લઈ લઈશું। તેમાં સૌથી પહેલા મેં 1 ચમચી જીરું લીધું છે, સાથે આપણે 2 ચમચી આખા ધાણા લઈશું। આનાથી આપણા ભાખરવડીના મસાલાનો ટેસ્ટ એકદમ સરસ આવે છે। સાથે મેં 2 ચમચી જેટલા સફેદ તલ લીધા છે। 1 મોટી ચમચી આપણે વરિયાળી લીધી છે અને સાથે મેં સૂકું ટોપરું લીધું છે 2 ચમચી મોટી। હવે આપણે ગેસને ચાલુ કરીશું અને આપણા મસાલાનું મોઇસ્ચર દૂર થાય તેટલી વાર આપણે આ મસાલાને શેકીશું। બહુ વધારે પડતા આપણે નથી શેકવાના, ફક્ત 1 જ મિનિટ માટે આપણે આ રીતે મિક્સ કરી મસાલાને શેકી લઈશું। તો મસાલાની શેકાવાની સ્મેલ આવે તે રીતે આપણે શેકી લઈશું। આપણા મસાલા સારી રીતે રોસ્ટ થઈ ગયા છે, તો હવે ગેસને આપણે બંધ કરી દઈશું અને તેને આપણે ગેસ ઉપર જ રાખીશું। હવે તેમાં આપણે મસાલા બીજા એડ કરી લઈશું। તો અત્યારે 2 ચમચી મેં લાલ મરચું પાવડર લીધું છે, તમે જે રીતે તીખું પસંદ કરતા હોય તે રીતે લેવાનું। સાથે આપણે અડધી ચમચી હિંગ લીધી છે, 1 ચમચી આપણે સૂંઠનો પાવડર લીધો છે, આને તમે સ્કીપ કરી શકો છો। સાથે આપણે અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું અને આપણે મીઠું લઈશું તો અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું। બધા જ મસાલાને આપણે આ રીતે મિક્સ કરી અને ગેસને આપણે વધારે નહીં 10 સેકન્ડ જેટલું ચાલુ કરીશું અને મિક્સ કરી લઈશું। તો એકદમ સરસ આપણા મસાલાની સ્મેલ આવવા લાગી છે। હવે ગેસને બંધ કરી અને આપણે આ મસાલાને ઠંડો કરી લઈશું। આપણે રોસ્ટ કરેલા મસાલાને એક મિક્સર જારમાં લઈ લઈશું અને તેમાં 2 મોટી ચમચી જેટલી ખાંડ લીધી છે તે એડ કરી દઈશું। આ ખાંડથી આપણો મસાલો એકદમ ટેસ્ટી બને છે। તેને આપણે થોડો દરદરો પીસી લઈશું। મસાલાને આપણે પીસી લીધો છે।
તો આ રીતે આપણે કરકરો રહે તે રીતે મસાલો તૈયાર કરીશું. આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે લોટને લઈશું અને તેમાંથી આ રીતે એક રોટલી જેટલો લુવો લઈશું. આ રીતે આપણે લોટમાંથી બધા જ લુવા એક સરખા બનાવી લઈશું. આપણે આ લુવામાંથી એક મોટી રોટલી વણીશું. રોટલી આપણે એકદમ પાતળી વણીશું. આપણે આમાં લોટમાં મોણ વધારે લીધું છે એટલે ઉપરથી કોરો લોટ કે તેલ લગાવવાની કોઈ જરૂર નથી. આપણે સરળતાથી આ રોટલીને વણી શકીશું. રોટલીને આપણે વણી લીધી છે. રોટલીને આપણે બહુ ગોળ વણવાની જરૂર નથી, આ રીતે પણ વણી શકીશું. તો તમે જોઈ શકો છો આપણે આ રીતે પાતળી રોટલી વણી છે. હવે આપણે તેની સાઈડની કિનારને કાપી લઈશું જેથી આપણે મસાલો ભરવામાં અને તેને રોલ વાળવામાં એકદમ સરળતા રહે. હવે આપણો મસાલો એકદમ સારી રીતે ચોંટી જાય અને તળતી વખતે નીકળે નહીં તેલમાં બહાર, તેના માટે મેં અત્યારે ગોળ આંબલીની ચટણી લીધી છે. આ ગોળ આંબલીની ચટણી બનાવવા માટે મેં આંબલીને ગરમ પાણીમાં પલાળીને ગોળ સાથે ગરમ કરી તેમાં મીઠું અને મરચું એડ કરીને આ રીતની ચટણી તૈયાર કરી છે. તો તેને આપણે આ રોટલી ઉપર લઈ લઈશું. આ રીતે આપણે બધી જ બાજુ એક સરખી રીતે લગાવી લઈશું. ચટણી લગાવ્યા પછી જે આપણે મસાલો તૈયાર કરીને રાખ્યો છે તે આપણે રોટલી ઉપર લઈ લઈશું. બધી જ બાજુથી એક સરખો ફેલાવી લઈશું. આ રીતે કરવાથી આપણો મસાલો એકદમ સારી રીતે ચોંટી જશે. મસાલાને આ રીતે પાથર્યા પછી આપણે એક હલકા હાથે ઉપર વેલણ ફેરવી લઈશું, જે રીતે આપણો મસાલો એકદમ સારી રીતે ચોંટી જશે અને બહાર બિલકુલ નહીં નીકળે. આ રીતે હવે તેનો આપણે એક ટાઈટ રોલ વાળીશું. તો તેને સાઈડની આ રીતે કિનારીથી આપણે આ રીતે લઈશું. આ રોલ આપણો વાળતી વખતે ધ્યાન રાખવાનું કે રોલ ટાઈટ જ વળાય, જરા પણ ઢીલો ના રહે. તે રીતે આપણે એકદમ ધીરે ધીરે જ રોલને વાળીશું. આ રીતે વચ્ચે આપણે થોડીક આંગળી પાણીવાળી કરીને આ રીતે લગાવશું. ફરી થોડું વાળી લઈશું. હવે છેલ્લે આપણે પાણીવાળી આંગળીથી આ રીતે કરી અને ઉપર દબાવી લઈશું. આ રીતે કવર કરી લઈશું જેથી આપણો મસાલો જરા પણ બહાર નહીં નીકળે. હવે ફરી આ રીતે રોલને ફેરવી લઈશું. આપણે રોલને વાળી લીધો છે તો તેને હવે કટ કરીશું. આ રીતે તમે જોઈ શકો છો આ રીતે આપણે સરસ ભાખરવડી તૈયાર થાય છે. તો આ રીતે આપણે બધી જ ભાખરવડીને કટ કરી અને બનાવી લઈશું. આ રીતે આંગળીથી થોડીક આપણે દબાવી લઈશું. તો આ રીતે તૈયાર થઈ જશે. આ રીતે આપણે બાંધેલા લોટમાંથી અને મસાલામાંથી બધી જ ભાખરવડીને તૈયાર કરી લઈશું. આપણે આ રીતે બધી જ ભાખરવડીને તૈયાર કરી લીધી છે અને તેલને પણ ગરમ કરવા મૂકી દીધું છે. તો હવે આપણે તેને તળી લઈશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે તો બનાવેલી ભાખરવડીને આપણે તેલમાં લઈ લઈશું. તેલ ગરમ થયા પછી આપણે ગેસને થોડો ધીમો કરી દઈશું જેથી આપણી ભાખરવડી અંદરથી સારી રીતે તળાઈ જાય.
પહેલાંથી આપણે વધારે ગેસને રાખીશું તો આપણી ઉપરથી તો ક્રિસ્પી થઈ જશે પણ અંદરથી કાચી રહેશે. તો આપણે ગેસને ધીમો રાખીને ભાખરવડીને તળીશું. આ રીતે બધી જ અંદર જેટલી વાર તેલમાં આવે એટલી લઈ લઈશું. આપણે ભાખરવડીને તેલમાં લીધા પછી જરા પણ અડક્યા વગર ચારાને અંદર લીધા વગર જ તળાવવા દઈશું 3 થી 4 મિનિટ માટે, અને પછી જ આપણે તેને ફેરવશું. ભાખરવડીને તળાતા 5-1 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો એકદમ સરસ આપણી ભાખરવડીનો કલર પણ આવી ગયો છે અને સારી રીતે તળાવી છે. તો તેને હવે આપણે તેલમાંથી બહાર કાઢી લઈશું. આપણી આ ભાખરવડી ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને ક્રિસ્પી બને છે. તો તમે પણ આ રીતે એકવાર જરૂરથી ઘરે બનાવજો. તૈયાર છે આપણી ભાખરવડી. તો ફરી મળીશું એક નવા વિડીયોમાં એક નવી રેસીપી સાથે.